લોકડાઉન દરમિયાન વતન વાપસી કરી ગયેલા શ્રમિકો ધીરે ધીરે ફરી સુરત તરફ વળી રહ્યા છે. અનલોક 4 માં રાજ્ય સરકારે ધંધા રોજગારને ફરી ધમધમતા કરવા આપેલી છૂટછાટ બાદ જનજીવન હવે ધીરે ધીરે પાટા પર આવી રહ્યું છે. ત્યારે ઔદ્યોગિક એકમોના માલિકો દ્વારા વતન ચાલા ગયેલા પોતાના શ્રમિકોને પરત સુરત બોલાવવામાં આવી રહ્યા છે. ચેમ્બર અને વીવર્સ એસોસિએશનની અનેક રજૂઆત બાદ કેન્દ્રએ ખાસ ટ્રેન શરૂ કરતા શ્રમિકો પરત સુરત આવી રહ્યા છે. ત્યારે આજરોજ સુરત રેલવે સ્ટેશન પર પાલિકા કમિશનર દ્વારા ચેમ્બરના સહયોગથી સુરત પરત ફરેલા શ્રમિકોને માસ્ક અને સેનેટાઇઝરનું વિતરણ કરવામાં આવ્યું હતું. તો શ્રમિકો ફરજિયાતપણે માસ્ક અને સેનેટાઇઝરનો ઉપયોગ કરે તેવો પ્રયાસ ચેમ્બર દ્વારા કરવામાં આવ્યો હતો. તો સધર્ન ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના મારફતે દક્ષિણ ગુજરાત એ એમએસએમઈનો હબ છે. આ વિસ્તારની અંદર કેમિકલ, રિયલ એસ્ટેટ, ટેક્સટાઇલ, ડાયમંડ સાથે લાખો વર્કરો જોડાયેલા છે અને ભારતના અલગ અલગ સ્ટેટની અંદરથી વર્કરો, કામદારો અહીંયા કામ કરવા માટે આવતા હોય છે. લોકડાઉનની પરિસ્થિતિની અંદર ગુજરાત સરકારના સીએમ શ્રી રૂપાણી સાહેબે બધાને વતને માદરે વતન જવા માટેની ખૂબ ટ્રેનની વ્યવસ્થિત વ્યવસ્થા કરી આપી હતી. પણ જ્યારે વર્કરો પાછા આવે છે, સુરતની અંદર અવેરનેસ કોવિડ-19ની રહે એમની માટે ચેમ્બરને અને એમની સહયોગી સંસ્થાઓના મારફતે આજે આવનાર કામદારને બે માસ્કને એક સેનિટાઇઝની બોટલ આપી અને કોવિડ-19નો જે ગંભીરતા છે એનો ખ્યાલ આવે એની માટે ચેમ્બર દ્વારા આજનો કાર્યક્રમ સતત 5 દિવસ સુધી ચાલશે. શ્રમિક આવકાર સુરક્ષા કાર્યક્રમ ચેમ્બર દ્વારા આ કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું છે અને આવતા દિવસ 5 દિવસ સુધી કન્ટિન્યુટી આ કાર્યક્રમ અહીંયા ચાલશે. જે ખુશી તો હો રહી હૈ, અગર રોજગાર મિલ જાય તો બહુ પ્રોબ્લેમ સોલ્વ હોયગી, ક્યુંકી બહુ બુરી કન્ડિશન સે ગુજરે હૈ. તો અભી ઉમ્મીદ સા હૈ કે શાયદ કુછ રોજગાર મિલે. જી ભાઈને બુલાયા, બોલે અભી કામ થોડા શરૂ હુઆ હૈ, બોલે આ જાઓ યહાં પે. જી હાલાત તો બહુ બુરે ખડે હુએ થે, બટ અભી લગતા હૈ કે થોડા શાયદ કુછ રિલેક્સ, થોડો અભી કુછ ઉમ્મીદ સી હૈ, ક્યુંકી અભી થોડા હલકા હુઆ હૈ કુછ બીમારી કે.